occupies the heart of Russia, the capital city of Moscow, at the Red Square. It has been a museum since 1929. ઓકે. વિહાની સ્કૂલ બતાવે છે. કોડિંગ પદ્ધતિ દ્વારા આખું જે સંશોધન છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહેવાય. તમે ઘણીવાર QR કોડને સ્કેન કરતા હશો. પાર્કિંગ પંચબીન બતાવે એટલે વહી જાય ત્યાં હવે સી બહાર આવશે ઇન્ડિયા તો નજીક લઈ જવાનું જેમ સિલેક્ટ છે ને તારે મોટી સીડીમાં દેખાશે. Fiesta. Sky above, earth below, fire within. Celebrate the balloon. સાઈડના ઓપ્શન બેટા સિલેક્ટ કરજે. બધા જા ઓપ્શન છે ને સિલેક્ટ કર. બરાબર ક્યાં જો હેલિકોપ્ટર એ મને બતા દે ને ખાવાનું નહીં જોવાનું બીજું કામ છે. દૂર લઈ જા થોડું. હવે ઓપ્શન સિલેક્ટ કર બેટા. ઉપરનું લઈ ઓકે ફાઇન કરી શકો. પણ આ શીખવાનું છે. આ ડ્રોન થી આપણે અત્યાર સુધી એવું જોતા હોય ડ્રોન છે ઉપર નીચે જઈ શકે. આ જે છે એ સાઈડ તમે કંટ્રોલ કરી શકો. આ બધું